હે યહોવા, મારા બોલવા પર કાન ધરો, મારે ચિંતન પર રસ લગાડો. હે મારા રાજા અને મારા દેવ, મારી અરજ સાંભળો, તેમને હું તમારી પ્રાર્થના કરું છું. હે યહોવા, સવારમાં તમે મારી પ્રાર્થના સાંભળશો. સવારમાં તે શુદ્ધ કરીને ઉત્તરને માટે હું તાકી રહીશ, કેમ કે દુષ્ટતાથી ખુશી થાય એવા દેવ તમે નથી. મુંડાઈ તમારી પાસે રહી શકતી નથી. તમારી હજુરમાં ગર્વિષ્ઠ ઊભા રહી શકતા નથી, કેમ કે તમે સર્વ દુષ્કર્મીઓનો હેસ કરો છો. જૂઠું બોલનારાઓનો નાશ તમે કરશો. ખૂની તથા કપટી માણસથી યહોવા કંટાળે છે. પણ હું તો તમારી પુષ્કળ કૃપાથી તમારા મંદિરમાં આવીશ. હું તમારી બીક રાખીને તમારા પવિત્ર મંદિર તરફ ફરીને ભજન કરીશ. હે યહોવા, મારા શત્રુના કારણથી તમે તમારા ન્યાયપણામાં મને ચલાવો. મારી આગળ તમારો માર્ગ સરળ કરો, કેમ કે તેમના બોલવાથી કંઈ સત્યતા નથી. તેઓના અંતઃકરણોમાં નરી દુષ્ટતા છે. તેમનું ગળું ઉઘાડી કબર છે. તેઓ પોતાની જીભે ખુશામત કરે છે. હે દેવ, તમે તેઓને અપરાધી ગણો. તેઓ પોતાની જ યુક્તિઓમાં પોતે ફસાઈ પડે. તેમના પુષ્કળ અપરાધોને લીધે તેઓ હરશેરી કરો, કેમ કે તેઓએ તમારી વિરુદ્ધ બંધ મચાવ્યું છે. પણ તમારા પર ભરોસો રાખનારા બધા આનંદ કરશે. તમે તેમનું રક્ષણ કરો છો, મને તેઓ સદા હર્ષ આનંદ કરશે. વળી તમારા નામ પર પ્રેમ કરનારા તમારા હર્ષ પામશે, કેમ કે તમે ન્યાયને આશીર્વાદ આપશો. હે યહોવા, જ્યારે ઝાડથી તમે મહેરબાનીથી તમે તેને ઘેરી લેશો.